ભક્ત ચિંતામણી શાસ્ત્રમાંથી જે ઐશ્વર્ય દર્શન વિભાગ એટલે કે પરચા પ્રકરણ એની આપણે કથા સાંભળીએ છીએ. સ્વામી એક પછી એક એવા પ્રસંગોને વર્ણવે છે જે સાંભળતાની સાથે જ આપણા હૈયામાં ભગવાનનો નિશ્ચય, પરમાત્મા પ્રત્યેની દૃઢ શ્રદ્ધા એમાં વૃદ્ધિ થાય. ને ભક્ત પણ કેવા હોય, ભક્ત હૃદય ક્યારે પણ ડરપોક ન હોય. ભગવાનનો ભક્ત હોય એને બીક ન લાગવી જોઈએ. કોની બીક જાણો છો? ખિસ્સામાં પૈસા હોય ને ચોરની બીક લાગે એ તો સમજાય, એમાં કોઈ ભક્તિની શ્રદ્ધાની કોઈ બાબતની કસોટી નથી. પણ જ્યારે આપણને બીક લાગે કે મને શનિવાર નડે છે, મને ગુરુવાર નડે છે, મને પિતૃ નડે છે, તો એ ભક્તિ નિષ્ઠા કાચી છે, એનો પુરાવો છે. કેટલાય અદૃષ્ટ પરિબળો જરૂર માનવ જીવનમાં ભાગ ભજવતા હોય છે, પણ કોના જીવનમાં જેને ભગવાનની ભક્તિની નિષ્ઠાની સર્વોપરિતા ન હોય એવા કાચા પૂચા ભક્તોના જીવનમાં. એવું એક ઉદાહરણ સ્વામી હવે વર્ણવે છે. સૌરાષ્ટ્રમાં નાનકડું ગામડું છે ગોલીડું. એ ગોલેડા ગામમાં ચાર ભક્તો રહેતા હતા, ચારે સગાભાઈ. પણ એમની તાકાત એટલે માનસિક તાકાત, ભીમ રાઘવ વસ રામ રાણો, ચારે ભક્ત પ્રભુના પ્રમાણો. ચાર ભાઈ છે, સગાભાઈ, ભીમજી, રાઘવજી, વસરામજી અને રાણા. ચારે ચાર સગા ભાઈ, અને સત્સંગીની દ્રષ્ટિએ જોઈએ તો એ સગા ભાઈ. ચારે ખેતી કરે છે, નાતીથી બ્રાહ્મણ હતા છતાં ખેતી કરતા હતા. આપણા ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે બ્રાહ્મણને ખેતી કરવાની છૂટ છે. ઘણીવાર જીવનમાં અવનવા અનુભવો થતા હોય છે, એ અનુભવોમાં આપણી નિષ્ઠા, આપણી ભક્તિ, આપણી ટેક એ મપાઈ જતી હોય. એક દિવસનો પ્રસંગ, ચાર ભાઈ ખેતરમાં કામ આટોપી અને ઘર તરફ આવતા હતા. ખેડૂત હોય એટલે સ્વાભાવિક છે એક લાકડી તો જોડે હોય જ. ચારે ભાઈના હાથમાં લાકડીઓ હતી. સંધ્યા સમય થઈ ચૂકેલો અને ગામની ભાગોળે આવ્યા ખેતરમાંથી. એમાં એક બનાવ બનેલો, ગામમાં એક કુસંગી જીવ રહેતો હતો જેના જીવનમાં ધર્મ ન હોય, જેના જીવનમાં પ્રભુ પ્રત્યે શ્રદ્ધા ન હોય, જેના જીવનમાં શાસ્ત્ર પ્રત્યે વિશ્વાસ ન હોય એને કુસંગી કહેવાય. આવો કુસંગી એ માંદો તો હતો જ. ગામમાં કંઈ બનાવ હોય તો ગામના રહેવાસીને ખબર તો પડે. આ ચારેય ભાઈને ખબર હતી કે આ બીમાર છે, માંદો છે. પણ એને ખબર નહીં કે આજે એણે દેહ છોડ્યો છે. પણ ખબર ત્યારે પડી કે જીવને લઈ અને બે જમદૂતો જતા હતા. ગામની ભાગોળે આવેલા ચાર ભાઈઓએ જોયું, ઓહો, આપણા ગામનો પેલો પાપી જીવ એ મૃત્યુ પામ્યો અને એના જીવને લઈને જમદૂતો આ જમપુરીમાં જાય છે.
ચાર ભાઈઓએ વિચાર કર્યો, શું કરીશું અને જવા દઈશું? ત્યારે કહે છે, ના ના, જવા ન દઈએ. આપણી નજર આગળથી આપણા ગામનો એક જીવ જમપુરીમાં જાય એ તો આપણી શોભા ન ગણાય. આપણે શ્રી મહારાજ ના છે એ જીવ જમાને કેમ દઈએ? આપણા ગામનો એક જીવ જમપુરીમાં સાનો જાય, પણ હવે આપણું શું ચાલે? જમની આગળ આપણું ના ચાલે, પણ આપણા ભગવાનનું તો ચાલે ને. આપણે કોના છીએ? આટલું જો સ્મરણમાં આવે ને તો શક્તિ વધી જાય. આપણે કોના છીએ? હનુમાનજીમાં જયારે બળ ખૂટ્યું ત્યારે શ્રી રામને સંભાળ્યા ને અગાધ શક્તિ આવી. આ ચાર ભાઈઓ કહે છે, આપણે કોના છીએ? સ્વામિનારાયણ ભગવાનના ભક્ત છીએ ને, એમનો પ્રતાપ હૈયામાં લાવો. પ્રભુ પ્રતાપ ઓરમાં ધારી, ચાલો સહજાનંદજી સંભારી. સ્વામિનારાયણ ભગવાનને યાદ કરીને ચાલો ને સામા પડી જઈએ. એ શું કરતા હતા? જમડા આપણને શું કરશે? તો જમથી ડરતા નથી, અને આપણે જાત જાતના વહેમથી ડર્યા કરીએ. મને આમ થશે, મને તેમ થશે, એટલે એવા વહેમ ભગવાનના ભક્તના જીવનમાં જો ડરાવી જાય તો ભક્તિની નિષ્ઠા, શ્રદ્ધા, નિશ્ચયનું બળ આ બધું જ કાચું ગણાય. અને ચારે ચાર ભાઈ કહે છે કે આપણે સત્સંગી છીએ ને, સાચા કે ખોટા? ભાઈ સાચા તો છીએ તો એનું થઈ જાય આજે પારખું. જ્યારે વાળીએ જમને પાછા, ત્યારે આપણે સત્સંગી સાચા. આપણે ભાઈ છીએ ચાર, પણ ભગવાનના ભક્ત તરીકે સાચા તો ત્યારે જ ગણાઈએ કે જમડાને પાછા વાળીએ. તૈયાર થઈ અને હાક મારી, એ જમદૂતો ઉભા રહો. જમદૂતો કોઈ સામાન્ય નથી, એ પણ એક શક્તિ છે, તાકાત છે. આખા જગતના જીવોને એના પાપનું ફળ આપવા ઈશ્વરે નિર્મેલી એ તાકાત છે, એ વિધિસરની, કાયદેસરની તાકાત છે. એ કોઈ હાલી નીકળેલા કોઈ નથી કે મન ફાવે એને પાછા વાળે. પણ આ ચાર ભાઈઓએ હાક મારી કે એ જમડા ઉગારો, મૂકી દો એ જીવને. જેને તમે જમપુરીમાં લઈ જાઓ છો એને મૂકી દો. એટલે જમદૂતો કે છે, તને કોણે ડાયો કર્યો છે? તે આખા ગામની પંચાયત કરવા હાલી નીકળ્યો છે. જમે ખરા હતા. એ કહે છે, તું તારું ઘર જાળવ ને. કહે, જમ જાળવ ઘર તારું, આખા ગામનું નહીં થાય વારું. તું વળી આખા ગામનો માલિક ક્યારે થઈ ગયો છે? તું તારું ઘર જાળવીને બેસી રહે. તારા ઘરમાં થોડા અમે આવવાના છીએ? મોટા ટીલા તાણી નીકળ્યો છે તે. અમારા કામમાં ગડબડ કરનાર તું કોણ? કયો જીવ અમારા ખાતામાં છે અને કયો જીવ ઈશ્વરના ખાતામાં છે એ અમે સારી રીતે જાણીએ છીએ, અને અમે અમારું કામ કરીએ છીએ. માટે આ જીવને અમે જમપુરીમાં લઈ જઈશું. આ ચાર ભાઈએ દલીલ કરી. કહે, ભક્ત આ સર્વે સ્વામીના, પ્રભુ પ્રગટ બહુ નામીના. પ્રગટ પ્રભુ બહુ નામીના, અહીં અમે ભક્તો છીએ.
અને એ ભક્ત તરીકે ભક્તની હેસિયતથી હું કહું છું કે તમે પાછા વળી જાઓ, નહીં વળીએ, અમે અમારું કામ કરીશું એમ. તારા જેવા બધા જેમ ફાવે એમ. અરે ભક્ત તો હજારો હોય, લાખો હોય, બધા ભક્તોની અરજીઓ ધ્યાનમાં લઈએ તો ક્યાંથી કામ થાય? આ ખેડૂતો હતા, હાથમાં લાકડી હતી, લાકડીનો ઉપયોગ કરવાનું નક્કી કર્યો. જમદૂત ઉપર લાકડીનો પ્રહાર કરવાની વાત છે, બોલો કેવી દશા થાય? પણ એણે તો લાકડી ઉપાડી, મોટી લાંબી ડાંગ. ખેડૂતો કઈ નાની લાકડી ના રાખે, પેલું નગારું વગાડવાનું દાંડિયો હોય એવી નહીં, મોટી ડાંગો. ચાર ભાઈ માંથી એક ભીમજી ઉતાવળ્યો, ધોકો લઈને દોટ જ મૂકી સીધી જમદૂત તરફ, અને એક લાકડી ફટકારી દીધી સીધી મોઢા ઉપર. દાંત ઉપર ડાંગનો પ્રહાર થયો ને, મોટો કડાકો થયો. થયો કડાકો વસમી વીતી, જમ ભક્તને ના શક્યા જીતી. એક પ્રહાર થયો એમાં જમ જાણી ગયા કે ધરતી લોકનો માણસ રોટલા શેકીને પેટ ભરવા વાળા પંચભૂતના કલેવર વાળા આપણને લાકડી મારી જાય છે. અને તે કેવો પ્રહાર, દાંત પડી ગયો. જમનો દાંત પાડવો એટલે, માણસનો દાંત પાડવો હોય તો કેટલા બધા ચીપિયા લઈને ખેંચા ખેંચ કરવી પડે છે. આ તો જમનો દાંત પાડવાની વાત છે. કોઈ જોયો નહીં હોય જમનો દાંત કેવો હોય, આશરે 1.5 ફૂટનો તો આછો. હવે એવડો દાંત પાડવાનો એક ધોકાના પ્રહારથી કડાકો થયો, અને જમ જાણી ગયા. શું જાણી ગયા? પામ્યા ભય ભાગ્યા જમરાણ, આ તો જન દિશે છે જોરાણ. એટલે આપણે માનતા હતા એવું નથી, આ તો કોઈ શક્તિશાળી લાગે છે, આનામાં તો બહુ તાકાત છે, આ તો એક જણાએ જ લાકડી મારી છે, ત્રણ જણા તો હજુ પાછળ ઊભા છે. એ જો ત્રણે ત્રણ આવશે તો આપણે તો જમપુરીમાં સંદેશો પહોંચાડવા જનારે કોઈ નહીં બચીએ, તો શું કરીશું? મૂકી દો ને, માંડવાળ કરી નાખીએ. આ પાપી જીવ જાણે અને એનું કર્મ જાણે, આપણે શા માટે માર ખાવો? ફરીથી લાકડી ઊંચી કરી એટલે જમદૂતો કે છે, ભક્ત તમે સાચા સાચા સ્વામી, અમે જઈએ છીએ હાર પામી. હે ભક્ત, તમે સાચા અને તમારા ભગવાન સાચા, અમે હારી ગયા છીએ, અમે જઈએ છીએ. જમના હાથથી પાપી જીવને છોડાયો. આ કેવા ભક્તો હશે બોલો? જમના હાથથી પાપી જીવને છોડાવ્યો અને પ્રાર્થના કરી ભગવાનની, હે મહારાજ, હે દયાળુ, હે પ્રભુ, અમે કંઈ કર્યું નથી, જે કંઈ થયું એ પ્રભુ આપની ઈચ્છાથી થયું હશે. આટલી શક્તિ આવે કોનામાં? આપણામાં આવી શક્તિ લાવવાની ઈચ્છા હોય તો. તો સ્વામી કહે છે, જેને બળ બહુ નામી તાણું, માન્યો પોતાને સેવક પાણું. આ શક્તિ મારી નથી, ભગવાનની છે, હું તો એમનો દાસ છું, હું એમનો સેવક છું, એનામાં આ બળ આવે છે. પછી તો બે સંતો આવ્યા, ભગવાનના બે સંતો આવ્યા, અને એ જીવને વર્તમાન ધરાવી
ભજન કરાવી અને ભગવાનના ધામમાં લઈ ગયા. આ કથા સ્વામી કહે છે કંઈ જેવી તેવી નથી, વિચાર કરો તો ખ્યાલ આવશે કે આમાં કેટલી તાકાત છે. જેમ ભાગવતમાં અજામિલ ઉદ્ધારનો પ્રસંગ આવે છે, અજામિલ પાપી હતો, પરમાત્માના નામનો ઉચ્ચાર કર્યો તો ભગવાન વિષ્ણુના પાર્ષદોએ આવી અને જમના હાથથી એને છોડાવ્યો. અહીં ભગવાનના ભક્તોએ જમના હાથથી છોડાવી અને મોક્ષ અપાવ્યો. આ વાત ફક્ત 200 વર્ષ પહેલાની છે, કોઈ યુગો પૂર્વની આ ઘટના નથી. ભગવાનની ભક્તિ કરે એનામાં કેટલી શક્તિ આવે છે.